કરે એ માયા ડાબી કમળના ફૂલ ઉપર મારી જોગણી લા બેઠી છે એ અલખની નિર્ધાર કહેવા બાજે એ મારી અલખની નિર્ધાર ભગવાન પડ્યા રોટલી કઈ મેળવી માટીની રે એટલા જોગણી ભાઈ કે છે કે મારા 18 હાથના ધણી મારો અલગ નિર્ધાર ભગવાન આ માટીની રોટલી આપણે ધરતીનું મઢોણ બાંધવા કયા આગળ આપણે ટકાવી અલગ નીલા રે નિર્ધાર કહેવા બાજા ભગવાન એ મારી જોગણી ચોંબરો ને મારી અલખના નિર્ધાર ભગવાનની વાતો રે તેડો લારે તેડો પેલો પાટાડી વિષ્ણરી નાગને તેડો એ પાટાડ નું રેલા રાજયા પડે નાગ દેવતાને સોંપોન અજારે હાથના ધણી કેવા બાજા અલગની નિર્ધાર કે જોગણી વિષ્ણરી નાગ બનાવે નાગને આપણે પાટાડી રાજ હોપો નાગ લોકોને કે એટલે બનાયા લારે બનાયા વિષ્ણરી નાગ બનાવા બાજા એ પેલા વિષ્ણરી નાગ બોલે ઓ મારી પેદાશની કરવંતો અવતાર નો આલનારો શોભરો લે નાગ કેવા બાજો કે મારો પેદાશ નો કરમંતો અવતાર નો હાલનારો માતાજી શા માટે મને નાગને ઉત્પન્ન કરવો પડ્યો એટલે જોગણી કહે છે કે મારા વિષ્ણરી નાગ શોભર મારી જોગણી ની વાત કે આથી આ પાટાડી રાજ તમને નાગ દેવતાનો હોંપવાનું છે 900 નાગીણો તારી સેવા કરી છે આ ધરતીનું મઢોણા મારે બાંધવું છે પણ લાયલા તારી વિષ્ણરી આ ફેણ છે એના ઉપર રોટલી મેળવા ધરતીનું મઢોણ ટકાવવાનું છે મેલો રે ઓ જોગણીએ મેલવા બાજો એ પેલી માટીની રોટલી વિષ્ણરી નાગના માથે મેલી રે જોગણીએ જોવે તો માટીની રોટલી બનાવેલી છે વિષ્ણરી નાગના ઉપર મેલી છે એટલે વિષ્ણરી નાગ બોલ્યો કે માં આ મારા ધરતીનું મઢોણ તો મારા પર મેલ્યું પણ મારે કઈક પાહું ફેરવું હોય તો કલા રે જમોનો બને જે દિશા મેં બગાડ બને આ 4 લાખ ધરતી 50 કરોડ પૃથ્વી નું રટન લા મેલ્યું તારા માથે જોગણી કહે છે કે મારા વિષ્ણરી નાગ શોભર મારી જોગણી ની વાત કે 4 કણ ધરતી 50 કરોડ પૃથ્વી નો બોજો તારા માથે મેલેલો છે જે દિશાની અંદર પાપ અને કૂડ કપટ વધે એ બાજુ પાહુ ફેરવજે લતાના જમોનામ કહે છે કે ભાઈ ધરતી કમ થયો છે પણ પાપના કારણે આ જોગણીએ એવું કીધેલું પેલા નાગને કે જે બાજુ પાપ અહંકાર ચાલે એ બાજુ પાહુ ફેરવજે એટલે તે દાડ તારો વિહોમો બની જશે ધરતીનું મઢોણ તો બોંધ્યો
ધરતી ના મઢોણ મેં જોવે તો નામ લે લાયા બને નામ લે છોદો ને સૂરજ રે ભગવાન કહે છે કે જોગણી ધરતીનું મઢોણ તો બાંધ્યું પાટાડી નાગ લોકોને સોંપી દીધું આ ધરતીના મઢોણની ઉપર જો બધું ના મળે આ ના મળે ચોંદો ને ના મળે સૂરજ આ ધરતીના મઢોણની ઉપર કયું રાજ ચલવે તો સારું લાગે પણ જો કદાચ આ નવલક તારેલિયા મિલે તો કેટલું આ ધરતીના મઢોણનો શો આવે કે જોવાલા રે જાય તો એ વેરાની ઉપર પેલા બારલા મેઘને કેવા બાજા છે મારા મેઘનો લાવું તપન કરવા બાજા દાડ જોવા જાય તો પેલા 12 મેઘ ને તેડવા બાડા છે આ જુગણે 12 મેઘ તૈયાર કરેલા 12 મેઘ કેવા બાજા કે મારી પેદાશ ની કરવંતી અવતાર નો આનારો માતાજી શા માટે અમને 12 ને ઉત્પન્ન કરવા પડ્યા અલ્યા શોભરો લારે શોભરો મારા 12 મેઘ મારી જોગણી ની વાતો આ ધરતી ના મઢોણ ની ઉપર જોવે તો અમારે આ બનાટોયા તમને મેલવા છે કે મારા 12 મેં આ ધરતી ના મઢોણ ની ઉપર આગ બાંધવાનું છે ને એ આ બના તમે 12 ટેકા મેલવાના છે આ ધરતી ના લારે મઢોણ ની ઉપર જોવા જાય તો આ કુટલા કપટ ને અહંકાર ચાલે તે દાડા તમે 12 મેઘલા ચડજો તે દાડ પછી આ ધરતી નું મઢોણ ભાગીલા કાઢજો રે આ જોગણે કેવા બાજી 12 મેઘ ને મારા 12 મેઘ આ ધરતીના મઢોણની ઉપર સલામત ચાલે તો લગીન જુદા જુદા વરહજો કે 4 ખણ ધરતી 50 કરોડ પૃથ્વી પર વરહજો ને જે દિશાની અંદર અહંકાર પાપ વધે એ બાજુ 12 વર્ષ જીવી લેજો કે એટલે એનો ભાગ પૂરો બની જાય છે અલ્લા જોગણી લા મન મે વિચાર કરે ઓ બાબયા ભગવાદ્યુ પાટાડ બોંધ્યો આ ધરતી નું મઢોણ તૈયાર કર્યું છે કેવા નમૂના નો મનાલ્યા મેલવાને નહીં મિલ્યા ને નવલક તારેલ્યા ચોંદો ને સૂરજ મિલ્યા છે લાય આ ધરતીના મઢોણની ઉપર કોનું રાજ ચલવું કે પેલું અલાય લખની લારે નિર્ધાર લા જોવા જાય તો ઓલો બ્રહ્મા લા પ્રગટ કરવા બાજો છે આ બ્રહ્મા કેવા લારે બાજો આ જોગણી જોવે તો હાથ મચેડન કંકુ કેશર પડેલી નો બ્રહ્મા પેદાશ કરવા બાજો બ્રહ્મા બોલ્યો કે એ મારી પેદાશ ની કરવંતી અવતાર ની આલારી માતાજી શા માટે મને ઉત્પન્ન કરવો પડ્યો અલા શોબર લારે ઓ શોબર મારા બ્રહ્મા શોબર મારી જોગણી લા શોભોવર નયા ધરતી ના મઢોણ મે રાજલા કરવાનું છે બ્રહ્મા ને કહે છે જોગણી કે બ્રહ્મા તું મારી હોંભો વર તો આ ધરતીના મઢોણની ઉપર આપણું રાજ થાય ને કોઈ રાજ નહીં કરે કે
લા બ્રહ્માના પગે લાગ્યો બાપ તારા મુખ મેં કેવા વેણ નીકળે તું મારી જનેતા કહેવાય તું મારી માં કહેવાય કે મેં કરી તારા હોબું મારથી ભરાય રે એટલે બ્રહ્મા કહેવા બાજુ માં તે મને અવતાર આલ્યો તે મને ઉત્પન્ન કર્યો ન જો તારા હોંબી હું નજર ખોટી નાખું તો બાપ કેવું ગણાય તું તો મારી માં કહેવાય એટલે આ જોગણી જો તો ફૂંક મારીને બારીને ભસ્મ કરી નાખ્યો ફૂલની શેજ બ્રહ્માની બની જાય છે એટલે બીજા લારે દો કમે આત્મ ચેડે કંકુ કેસર પડે આ બ્રહ્મા જયો ને વિષ્ણુ ની ઉત્પત્તિ થવા બાજી છે ધરતી નામ ડોણ ની ઉપા બ્રહ્મા ગયો એટલે વિષ્ણુની ઉત્પત્તિ થઈ વિષ્ણુ બોલ્યો કે માં મારી પેદાશની કરવન તો અવતારનો આલનારો માતાજી શા માટે મને ઉત્પન્ન કરવો પડ્યો એટલે જોગણી કહે છે કે એ વિષ્ણુ શું પર મારી જોગણીની વાત તું મારો હંબો વરે તો આ ધરતીનું મઢોનનું રાત થાય ને આ ધરતીના મઢોનના ઉપર કોઈ કારા માથાનો મનુષ્ય માનવી નથી મળતો એટલે વિષ્ણુ લા બોલો માં કેવા તમારા મોમે આવા વેણ ખપે મને પેદાશ રે કર્યો મને ઉત્પન્ન કર્યો ને તારા હોબુ ભરવાની વાત મારે તું કરે છે વિષ્ણુ બોલે છે કે માં તારા મોંમાં વેણ નથી ખમતા કે તે મને પેદાશ કર્યો મારી ઉત્પત્તિ કરીને તું તારા હોંબુ મને વરવાનું કે ના ના બાપ મારાથી વરાય ને તું તો મારી માં કહેવાય કે લાજોગણી જોવે તો પેલી ફૂક મારી અગ્નિ પ્રગટ બનાવીને બારીને ભસ્મ કરી નાખ્યો ફૂલની શીર બની જાય છે લાજોવાલા રે જાય તો બ્રહ્મા જયો વિષ્ણુ જવાબ આજો પેલા મહેશ નીલા ઉત્પત્તિ થવા બાજી છે આ ધરતી નામ ડોણની ઉપા એલા જોગણી જોવા જાય તો બ્રહ્મા જયો વિષ્ણુ જયો મહેશની ઉત્પત્તિ થવા બાજી છે મહેશમાં ઉત્પન્ન કરેલા મહેશ કહેવા બાજુ કે માં મારી પેદાશની કરવંતી અવતારનો હાલનારો માતાજી શા માટે મને ઉત્પન્ન કરવો પડ્યો આ જોગણી કહે છે કે મહેશ તું મારા હોંબો વર કે એટલે મહેશ ના રે ઓ કેવા બાજા છે મારી જોગણી ને ઓ માતન વરુ તો ખરો પણ બે મારી શરદ છે એ શરદ પૂરી થાય તો જરૂર હું વરુ રે તને કે માં તારા હોંબો વરુ ખરો કે પણ મારી બે શરદ છે જો એ શરદ મંજૂર થાય તો જરૂર તારા હોંબો વરુ કે લા જોગણી લારે બોલે છે ઓ મારા મહેશ શોભરને અલા બે તો રે શરદ શું પણ પાંચ શરદ પૂરી છે પણ મારી જોગણી શું બોલ્યા વરને રે જોગણી કહે છે કે તારી બે શરદ નહીં પણ મારી જોગણીની 5 શરદ મંજૂર છે પણ મારા હોંબો વર કે મહેશ કહેવા બાજો છે કે માં કા પહેલી આ ફૂલની બે શેજો છે એને ઉત્પન્ન કરી હું હતું કે એટલે જોગણીએ કીધું કે બ્રહ્મા ને વિષ્ણુ છે કે બ્રહ્મા ને વિષ્ણુ ને ઉત્પન્ન કર ત્યાર પછી તારી બાજુ વરું એટલે આ જોગણીએ બ્રહ્મા ને વિષ્ણુ ની ફૂલની શેજ બનાવેલી હતી એટલે બ્રહ્મા ને વિષ્ણુ ને ઉત્પન્ન કરવા બાજા એટલે બીજી લારે શરત કહેવા બાજા છે આ વિષ્ણુ વિરાય એ મારી જોગણી શોભરો ને મારા વિષ્ણુ મહેશ ની લાવા તો રે
લા બીજી રાવો એ શરત મારે કેવી છે આ જોગણી નું રૂપ તમારું બદલી કાઢો બીજા રૂપ મેં જરૂર હું મહીશ તમને વરી છે રે ઓ મહેશ્વર તો વર્યા રે રૂપો ને જોગણ બદલો રે રૂપો ને જોગણ બદલો રે જોગણ બદલો રે ઓ રૂપન જોગણ બદલો રે ઓ જોગણ રૂપે બદલો રે જોગણ રૂપે બદલો રે એ જોગણ રૂપે બદલો રે જોગણ રૂપે બદલો રે ધરતીનું મઢોળ જો રે ધરતીનું મઢોળ જોવાના રે જાય તો આ વિષ્ણુની વાતો મોની મહેશની વાતો મોની એ મારી જોગણી વાતો કરે છે આ મહેશ ને લાવરાય મહેશે કીધું કે માં જોગણી આ તમારું રૂપ છે આ રૂપને તમે બદલી કાઢો ને બીજા અવતાર તમારો થશે તો જરૂર હું મહેશ તમને વરું કે જોગણી કહે છે કબૂલ મંજૂર છે મારો અવતાર હું બદલી કાઢું લાતે દાડલા રે જોવા જાય તો પેલા ચારલા ભમર કેવા બાજા ઓ મારી પેદા જની કરવંતી અવતાર નો યાલનારો એમને ચાર નું કરતો કઈક જજો રે તમે આ જોગણી ચાર ભમર કેવા બાજાક માં ધરતીનું મંડોળ બધું પાટાળ બધું કમ્પ્લીટ કરી નાખ્યું પણ અમારા ચાર ભમરો હંગુ કઈક જોજો ને અમારું નામ નીકળે અલા જોગણી લારે ઓ કેવા બાજીઓ મારા ભમર શું બરો વાતો આ જાવના આ ધરતી ના મઢોણ ની ઉપર તમલા દૈતા લોકનું રાજલા ચાલશે રે જોગણી કહે છે કે તમે ચિંતા કરશો ને આ ધરતીના મંઢોળની ઉપર તમારે ખાઈ પી લીલા લહેર જ કરવાની છે ગાવ તમારો મનખાનો અવતાર થશે ને આ ધરતીના મંઢોળની ઉપર રહેશો પણ અમારો જોગણીના ભગવાનને ભૂલશો નહીં કે